हवे प्रेरक प्रसंग में परम उपकारी परम पूज्य प्रभुश्रीनो प्रसंग पूरो थयो। तेमा हवे आजे प्रसंग छे श्रीमद राजचंद्र ने महात्मा गांधी जी 135 पेज पर छे। प्रेरक प्रसंग में गांधी जी कृपाळदेव विषे जे प्रसंग बन्या छे ते पोते पोताना हाथे लखे छे अथवा कृपाळदेवनी जन्म जयंती कार्तिक पूर्णिमा त्यारे ए उजवता तेमा पण एमणे भाषणो आप्या छे ते पण एमां छे। पहला तो येरोड़ा जेल में था त्या कृपाळदेवना संस्मरणों लख्या। ते केटला होशियार छे गांधीजी, एक एक केटलू झीणवटथी लखे छे। अपन लागे कि आ बहु होशियार आदमी, होशियार तो हता त्यारे ज आखा देश ने आजाद कराव्यो। ते शुं लखे छे, श्रीमद राजचंद्र ने महात्मा गांधीजी पोरबंदर, पोरबंदर एमनु जन्मस्थान छे, जेना पवित्र संस्मरणों लखवानो हूँ आरंभ करूँ छूँ ते स्वर्गस्थ श्रीमद राजचंद्रनी जन्मजन जयंतीनो आ दिवस छे, एले कार्तिक पूर्णिमा संबत 1979 जेना पवित्र संस्मरणों यादियों लखवा माटे हूँ यहाँ आरंभ करूँ छूँ ते स्वर्गस्थ श्रीमद राजचंद्रनी जन्मतिथिनो आ दिवस छे। कयो दिवस? कार्तिक पूर्णिमा संबत 1979 એટલે 21 વર્ષ પહેલાં અને 86 વર્ષ પહેલાં ગાંધીજીએ આ કહ્યું છે, લખ્યું છે। શ્રીમદ રાજચંદ્ર, જેમને હું રાયચંદભાઈ અથવા કવિ એવા નામથી પ્રેમ અને માનપૂર્વક બોલાવતો, તેમના સંસ્મરણો લખી તેમનો રહસ્ય મુમુક્ષુ પાસે મૂકવું એ મને ગમે। કે જેમને હું રાયચંદ ભાઈ અથવા કવિ તરીકે એમના નામથી પ્રેમપૂર્વક માનપૂર્વક બોલાવતો તેમની યાદગાર લખું, તેમનો રહસ્ય મુમુક્ષુ પાસે મૂકવું એ મને ગમે। તેમના સંસ્મરણોને હું ન્યાય આપી શકું તેને સારું મને જૈન માર્ગનો પરિચય હોવો જોઈએ। મારે ખરેખર કે એ ન્યાય આપવો એને, તો ખરેખર તો જૈન માર્ગનો મને પરિચય હોવો જોઈએ કે જૈન ધર્મ શું છે। મારે કબૂલ કરવું જોઈએ કે તે નથી, મને જૈન માર્ગનો પરિચય નથી, જૈન ધર્મનો મને પરિચય નથી। તેથી મારું દ્રષ્ટિબિંદુ હું અત્યંત સંકુચિત રાખવાનો છું। વિશેષ તો એમનો અંતર હું ખોલી નહીં શકું, કેમ કે મને જૈન ધર્મનો મને કંઈ અભ્યાસ નથી, તેથી મારી દ્રષ્ટિબિંદુ બહુ સંકુચિત રાખીશ। જે સંસ્મરણોથી મારા જીવન ઉપર છાપ પડી છે તેની નોંધ અને તેમાંથી જે શિક્ષણ મને મળ્યું છે તે જ આપી હું સંતોષ માનીશ। મેં જે જે જોયું, જે હમણાંથી મને લાભ થયો, એટલો જ હું કહીશ ને સંતોષ માનીશ। કે જે સંસ્મરણોથી મારા જીવન ઉપર છાપ પડી છે તેની નોંધ અને તેમાંથી જે શિક્ષણ મને મળ્યું છે તે જ આપી હું સંતોષ માનીશ। કદાચ જે લાભ મને મળ્યો તે અથવા તેવો તે સંસ્મરણોથી વાંચનાર મોક્ષને પણ મળે। મને એમનાથી જે લાભ થયો તેથી હું લખું છું, તો કદાચ મોક્ષોને અથવા મારા સંસ્મરણો વાંચવાથી તેમને પણ તે લાભ મળે। મોક્ષો શબ્દ મેં ઈરાદાપૂર્વક વાપર્યો છે, બધી જાતના વાંચનારને સારું આ પ્રયાસ નથી। મેં અહીંયા મુમુક્ષુ શબ્દ વાપર્યો કે મુમુક્ષુઓને મારા સંસ્મરણો કદાચ લાભકારી થાય, તો કે મુમુક્ષુ શબ્દ મેં વાપર્યો છે ઈરાદાપૂર્વક વાપર્યો છે। બધાને લાભ નહીં થાય, પણ જે ખરેખર મોક્ષ પ્રાપ્તિનો ઈચ્છુક છે તેને માટે આ લાભકારી હોઈ શકે। મુમુક્ષુ શબ્દ મેં ઈરાદાપૂર્વક વાપર્યો છે, બધી જાતના વાંચનારને સારું આ પ્રયાસ નથી। બીજા બધા જે માનતા જ નથી, જેને ધર્મની પડી જ નથી, મુમુક્ષુતા જ નથી, જેને જન્મથી છૂટવાની કામના જ નથી, તેને માટે આ નથી, આ મારો પ્રયાસ નથી, એ કંઈ સમજી જ ન શકે, એને આમાં કંઈ મહાત્મ્ય લાગે જ નહીં।
ટોલ્સ્ટોય, રસ્કિન અને શ્રીમદ રાજચંદ્ર. મારી ઉપર ત્રણ પુરુષોએ ઊંડી છાપ પાડી છે, ટોલ્સ્ટોય, રસ્કિન અને રાયચંદભાઈ એટલે શ્રીમદ રાજચંદ્ર. ટોલ્સ્ટોયની તેમના અમુક પુસ્તક દ્વારા અને તેમની સાથેના થોડા પત્રવ્યવહારથી રસ્કિનની તેના એક જ પુસ્તક અન ટુ ધીસ લાસ્ટથી આ પુસ્તકથી મને જે લાભ થયો, જેનું ગુજરાતી નામ જે પુસ્તકનું સર્વોદય મેં રાખ્યું છે, એનો અનુવાદ ગુજરાતીમાં થયો હશે, તેનું નામ મેં સર્વોદય રાખ્યું છે. અને રાયચંદભાઈ શ્રીમદની તેમની સાથેના ગાઢ પરિચયથી, બીજા તો પુસ્તકોથી મને અમુક લાભ થયો, પણ શ્રીમદ રાજચંદ્ર સાથે તો 2 વર્ષનો ગાઢ પરિચય રહ્યો છે. હિન્દુ ધર્મમાં મને શંકા પેદા થઈ તે સમયે તેના નિવારણમાં મદદ કરનાર રાયચંદભાઈ હતા. મને તો હિન્દુ ધર્મમાં શંકા પડી કે આ ધર્મ સાચો હશે કે નહીં, કેમ કે વિદેશમાં કૃષ્ણ એ તો એમને ક્રિશ્ચિયન બનાવવા માટે અત્યંત પ્રયત્નશીલ હતા, ખૂબ મહેનત કરતા હતા કે આ પુરુષ બહુ હોશિયાર છે એટલે આપણો ધર્મ માની લે તો બહુ ઉપયોગી થશે. એટલે ક્રિશ્ચિયનો પણ પાછળ પડેલા એના પાદરીઓ, એટલે કોઈ રીતે આ ધર્મને માને, અને મુસલમાનો એ પણ એમની પાછળ પડેલા કે મુસ્લિમ ધર્મ સ્વીકારે, પણ એમને શંકા પડી કે ખરેખર હિન્દુ ધર્મ શું છે મારે જાણવો જોઈએ, બધાનું વિશ્લેષણ કરીને પછી જે ધર્મ હોય તે અંગીકાર કરીશ. પણ મને કહે છે હિન્દુ ધર્મમાં સ્થિર રાખનાર શ્રીમદ મળ્યા. પછી એમણે શું કર્યું, સન 1993ની સાલમાં દક્ષિણ આફ્રિકામાં હું કેટલાક ખ્રિસ્તી સજ્જનોના ખાસ સંબંધમાં આવેલો, તેમનું જીવન સ્વચ્છ હતું. ખ્રિસ્તી લોકો ઈસુ કૃષ્ણ માને, અંગ્રેજો એ ધર્મ, તેનું જીવન સ્વચ્છ હતું, તે ધર્મચુસ્ત હતા, બીજા ધર્મવાળાને ખ્રિસ્તી થવા સમજાવવા એ તેમનો મુખ્ય વ્યવસાય હતો. એમનો ધંધો જ આ કે બીજા બધાને આ ખ્રિસ્તી બનાવવા, આ ધર્મ માનનાર કરવા એમનો વ્યવસાય હતો. જો કે મારો તેમની સાથે સંબંધ વ્યવહારિક કાર્યને જ અંગે થયેલો, તો પણ તેમણે મારા આત્માના કલ્યાણ અર્થે ચિંતા કરવા માંડી. હું તો ખ્રિસ્તીઓના સમાગમમાં આવેલો વ્યવહારિક કામ માટે, પણ એ લોકોએ મારા આત્માના કલ્યાણની ચિંતા કરવા માંડી કે એના આત્માનું ભલું થાય એટલે એને ક્રિશ્ચન બનાવી દઈએ. એટલે તેમની સાથે, એ અંગ્રેજો સાથે વ્યવહારિક કાર્યને જ અંગે મારો સમાગમ થયેલો, પણ તેમણે મારા આત્માના કલ્યાણ માટે ચિંતા કરવા માંડી. મારું એક કર્તવ્ય હું સમજી શક્યો કે જ્યાં સુધી હિન્દુ ધર્મનું રહસ્ય પૂરું ન જાણી લઉં, અને તેનાથી મારા આત્માને અસંતોષ ન થાય ત્યાં સુધી મારા જન્મનો ધર્મ મારે ન જ તજવો જોઈએ. એવું એક મારા મનમાં હતું કે જ્યાં સુધી હું જ્યાં જન્મ્યો છું હિન્દુસ્તાનમાં, તો જે હિન્દુ ધર્મ છે એમાં મને જો અસંતોષ રહે તો વાત જુદી છે. એટલે પહેલાં મારે હિન્દુ ધર્મમાં શું છે જાણવું જોઈએ. એટલે હિન્દુ ધર્મનું રહસ્ય હું પૂરી રીતે ન જાણી લઉં અને તેનાથી મારા આત્માને અસંતોષ ન થાય ત્યાં સુધી મારા જન્મનો ધર્મ મારે ન જ તજવો જોઈએ. તેથી મેં હિન્દુ અને બીજા ધર્મ પુસ્તકો વાંચવા શરૂ કર્યા, ખ્રિસ્તી મુસલમાની પુસ્તકો વાંચ્યા, લંડનમાં થયેલા અંગ્રેજ મિત્રોની સાથે પત્રવ્યવહાર ચલાવ્યો, ક્રિશ્ચિયનના પણ વાંચ્યા મુસલમાનને વાંચ્યા, તેમની આગળ મારી શંકાઓ મૂકી કે મને આ શંકાઓ છે તમારા ધર્મમાં કે જે, તેમજ હિન્દુસ્તાનમાં જે ઉપર મારી કંઈ પણ આસ્થા હતી તેમની સાથે પત્રવ્યવહાર ચલાવ્યો, તેમાં રાયચંદભાઈ મુખ્ય હતા. રાયચંદભાઈ નામ કૃપાલદેવનું છે પહેલાં, તે કે હિન્દુસ્તાનમાં જે
હિન્દુ ધર્મ માટે મેં પત્રવ્યવહાર ચલાવ્યો તેમાં સૌથી મુખ્ય વ્યક્તિ રાયચંદભાઈ હતા, કૃપાલદેવ. તેમની સાથે તો મને સરસ સંબંધ બંધાઈ ચૂક્યો હતો. તેમના પ્રત્યે મને માન હતું, તેથી તેમની મારફતે જે મળી શકે તે મેળવવા વિચાર કર્યો. તેનું પરિણામ એ આવ્યું કે હું શાંતિ પામ્યો, હિન્દુ ધર્મમાં મને જે જોઈએ તે મળે એમ છે એવો મને વિશ્વાસ આવ્યો. કૃપાલદેવ સાથેના પત્ર વ્યવહારથી અનેક 27 પ્રશ્નો લખ્યા, જાત જાતની શંકાઓ કરી છે. ગાંધીજીએ કૃપાલદેવ બરાબર જવાબ આપ્યો છે તો એમના મનને શાંતિ વળી ગઈ કે હિન્દુ ધર્મમાં બધું જ છે, એ ધર્મ માટે કે ક્રિશ્ચિયન કે મુસલમાન ધર્મ અંગીકરવાની જરૂર નથી. એમાં કે મને આ કારણ માટે શ્રીમદ રાજચંદ્ર જ હતા જે મને આ ધર્મ સ્થિર રાખ્યો. તો એનું પરિણામ એટલે ફળ એ આવ્યું એ પત્ર વ્યવહારનું કે હું શાંતિ પામ્યો, હિન્દુ ધર્મમાં મને જે જોઈએ તે મળે એમ છે એવો મને વિશ્વાસ આવ્યો. આ સ્થિતિને સારું રાયચંદભાઈ જવાબદાર થયા એટલે મારું માન તેમના પ્રત્યે કેટલું વધ્યું હોવું જોઈએ તેનો ખ્યાલ વાંચનારને કંઈક આવશે. મને ધર્મમાં સ્થિર કરનાર તેમાં એ રાયચંદભાઈ જવાબદાર હતા, તો એમના પ્રત્યે મારું કેટલું માન વધવું હોવું જોઈએ અને કેટલું વધ્યું જોઈએ તેનો ખ્યાલ વાંચનારને કંઈ આવી શકે. કેમ કે પ્રથમથી જ ગાંધીજી જ્યારે હિન્દુસ્તાનમાં આવ્યા લંડનથી ભણીને બેરિસ્ટર થઈ ત્યારે મુંબઈમાં સૌથી પહેલાં એ પ્રાણલાલને ત્યાં ઉતરે છે અને ત્યાં જ કૃપાલદેવ છે. કેમ કે પ્રાણલાલભાઈ એ કૃપાલદેવના કાકા સસરા થાય. ગાંધીજીની પહેલાં ત્યાં જ ગયા કેમ કે એ આફ્રિકામાં એમને ખૂબ મદદ કરતા પૈસા આપવામાં આ લડત માટે, અને અહીંયા ઝવેરી હતા એટલે એમને ત્યાં ગાંધીજી ઉતર્યા જેવા કૃપાલદેવ ત્યાં જ હતા. ત્યાં પછી કહે છે ડાક્ટર, હા અહીંયા આવે જ છે વાત આગળ, મુંબઈમાં શ્રીમદ સાથે પ્રથમ મિલન, રાયચંદભાઈ શ્રીમદની સાથે મારી ઓળખાણ 1991 જૂન માસમાં જે દિવસે હું વિલાયતથી પાછો ફરી મુંબઈ પહોંચ્યો તે જ દિવસે થઈ. તે દિવસે દરિયામાં તોફાન હોય છે તેથી આગબોટ મોડી પહોંચેલી ને રાહત પડી ગઈ હતી. મારો ઉતારો ડાક્ટર બેરિસ્ટર અને હવે રંગૂનના પ્રખ્યાત ઝવેરી પ્રાણજીવનદાસ મહેતાને ત્યાં હતો. રાયચંદભાઈ તેમના વડીલભાઈના જમાઈ થાય ડાક્ટરે તેમનો પરિચય કરાવેલો. તેમના બીજા વડીલભાઈ ઝવેરી રેવાશંકર જગજીવનદાસની ઓળખ પણ તે દિવસે થઈ. તે વખતે ડાક્ટરે એટલે પ્રખ્યાત ઝવેરી પ્રાણજીવનદાસે રાયચંદભાઈને કવિ કહી ઓળખાવ્યા. ગાંધીજીને કહ્યું કે આ કવિ છે અને મને કહ્યું કે કવિ છતાંય અમારી સાથે વેપારમાં છે, તેઓ જ્ઞાની છે સતાવધાની છે. આ જ્ઞાની છે સતાવધાની છે છતાં અમારી સાથે વેપારમાં છે અને અમારા જમાઈ છે. કોઈએ સૂચના કરી કે મારે કેટલાક શબ્દો તેમને સંભળાવવા ને તેઓ તે શબ્દો ગમે તે ભાષાના હશે તો પણ જે ક્રમમાં હું બોલ્યો હોઈશ તે જ ક્રમમાં પાછા કહી જશે. તમે કે અમને શબ્દો જે બોલો ગમે તે 100 શબ્દો બોલો, તમે જેમ બોલ્યા એમને એમ કહી દેશે. તેઓ તે શબ્દો ગમે તે ભાષાના પણ હશે તો પણ જે ક્રમમાં બોલ્યા હોઈશું તે જ ક્રમમાં પાછા કહી જશે. આ સાંભળીને કૃપાલદેવની સ્મરણ શક્તિ વધે એમને ઊંચો અભિપ્રાય બેઠો. આવું હું ગમે તે ભાષાને બોલી જાઉં તે ક્રમપૂર્વક બોલી જાય એટલું બધું કેવી યાદ રહી શકે કેમ? એટલે મને આ સાંભળી બહુ આશ્ચર્ય થયું. હું તો જુવાનીઓ વિલાયતથી આવેલો, મારા ભાષા જ્ઞાનનો પણ ડોળ, હું તો જાણે વિલાયતથી આવ્યો એટલે તો કોઈ આકાશમાંથી ઉતર્યો એમ.
વિલાયતથી આવેલો મારા ભાષા જ્ઞાનનો પણ ડોળ, મને વિલાયતનો પવન ત્યારે કંઈ ઓછો નહોતો. વિલાયતથી આવ્યા એટલે જાણે ઊંચેથી ઉતર્યા. તે વખતે તો કોણ ભણીને આવા આવનારા બહુ જ ઓછા, એટલે વિલાયતથી આવ્યા એટલે જાણે ઊંચેથી ઉતર્યા. મેં મારું જ્ઞાન બધું ઠાળવ્યું, બધું કહ્યું, મેં એમ કર્યું તેમ કર્યું આમ ભણ્યો. મેં મારું બધું જ્ઞાન ઠાળવ્યું અને જુદી જુદી ભાષાના શબ્દો પ્રથમ તો મેં લખી કાઢ્યા કે હું બોલી જઈશ, અને પછી હું શું બોલ્યો એ જ મને ખબર નહીં રહે. તો હું કેમ ટેલી કરીશ કે ભાઈ આ બરોબર બોલ્યા કે નહીં. અને જુદી જુદી ભાષાના શબ્દો, જુદી જુદી ભાષાઓના શબ્દો પ્રથમ તો મેં લખી કાઢ્યા, કેમ કે મને ક્રમ ક્યાં યાદ રહેવાનો હતો કે હું કયા ક્રમમાં બોલ્યો એ ક્રમ મને ક્યાં યાદ રહેવાનો હતો. અને પછી તે શબ્દો હું વાંચી ગયો, બધું લખી વાંચી ગયો. તે જ ક્રમમાં રાયચંદભાઈએ હળવેથી એક પછી એક બધા શબ્દો કહી દીધા. હું રાજી થયો, ચકિત થયો, અને કવિની સ્મરણ શક્તિ વિશે મારો ઊંચો અભિપ્રાય બંધાયો કે કેટલી સ્મરણ શક્તિ, કેટલું યાદ રાખી શકે. વિલાયતનો પવન હલવો પાડવા સારું આ અનુભવ સરસ થયો ગણાય. મારી અહમ વૃત્તિને દાબવા આ કે અનુભવ સરસ થયો ગણાય. અને કવિને અંગ્રેજી જ્ઞાન મુદ્દલ નહોતું, કૃપાલદેવ કે અંગ્રેજી ભણ્યા નહોતા, તેમની ઉંમર તે વખતે 25થી ઉપર ન હતી. કૃપાલદેવ કરતાં ગાંધીજી 1 વર્ષ મોટા હતા. તેમની ઉંમર તે વખતે 25થી ઉપર ન હતી. ગુજરાતી નિશાલમાં પણ થોડો જ અભ્યાસ કરેલો, 4 ચોપડી ભણ્યા. ગુજરાતી નિશાળમાં પણ થોડો જ અભ્યાસ કરેલો, છતાં આટલી સ્મરણ શક્તિ, આટલું જ્ઞાન અને આટલું તેમની આસપાસનાઓ તરફથી માન, આથી હું મોહાયો. એમના પ્રત્યે મને મોહ થયો, રાગ થયો, પ્રેમ આવ્યો કે એટલી બધી એના પ્રત્યે બીજા મોટા માણસો બધા તે વખતના લખોપતિઓ એમની ચોફેર ફરે, માન આપે, તેથી કે મને પણ એમના પ્રત્યે આકર્ષણ થયું. જ્ઞાન અને સ્મરણ શક્તિ, આટલું જ્ઞાન અને આટલું તેમની આસપાસનાઓ તરફથી માન, આથી હું મોહાયો. સ્મરણ શક્તિ નિશાળમાં નથી વેચાતી. ગાંધીજીને થયું કે આ યાદગાર કંઈ મેળવવા વિલાય જવાની જરૂર નથી, કે કંઈ બજારમાં વેચાતી નથી મળતી આ સ્મરણ શક્તિ. સ્મરણ શક્તિ નિશાળમાં નથી વેચાતી કે ભણવાથી મળે એવું નથી. જ્ઞાન પણ નિશાળની બહાર જો ઈચ્છા થાય, જિજ્ઞાસા હોય તો મળે, અને માન પામવાને સારું વિલાયત કે ક્યાંય જવું નથી પડતું, પણ ગુણને માન જોઈએ તો મળી રહે છે. એ યથાર્થ પાઠ મને મુંબઈ ઉતરતા જ મળ્યો, પહેલે જ દિવસે આ મળ્યો કે જ્ઞાન માટે કંઈ નિશાળ અહીંયાની છોડીને કંઈ વિદેશ જવાની જરૂર નથી, જિજ્ઞાસા હોય તો અહીં જ જ્ઞાન મળી શકે, માન પામવાને સારું પણ વિલાયત કે ક્યાંય જવાની જરૂર નથી પડતી, ગુણને માન છે. ગુણવાન હોય તો અહીંયા પણ માન મળે, કંઈ વિલાયત જવાની જરૂર નથી, પણ ગુણને માન જોઈએ તો મળી રહે છે. એ યથાર્થ પાઠ મને મુંબઈથી ઉતરતા જ મળ્યો, પહેલી જ વાર મુંબઈ ઉતરતા જ મળ્યો. મુંબઈ આવ્યો કે આ જ મને મળ્યો. કવિની સાથેનો પરિચય બહુ આગળ ચાલ્યો. સ્મરણ શક્તિ ઘણાની તીવ્ર હોય તેથી અંજાવાની કંઈ જરૂર નથી. સ્મરણ શક્તિ તો કે ઘણાની બીજાની બી હોય, જોઈ શકે. શાસ્ત્ર જ્ઞાન પણ ઘણાને જોવામાં આવે છે, ઘણાને શાસ્ત્ર જ્ઞાન પણ હોય, પણ જો તે સંસ્કારી ન હોય તો તેમની પાસેથી ફૂટી બદામ પણ નથી મળતી. જ્ઞાન કે શાસ્ત્ર જ્ઞાન સાથે સંસ્કાર જોઈએ, સંસ્કાર ન હોય તો એ જ્ઞાન કંઈ કામનું નથી. એટલે ગાંધીજી કહે છે ભલે ને સ્મરણ શક્તિ પણ ઘણાની હોઈ શકે, શાસ્ત્ર જ્ઞાન પણ ઘણામાં જોવામાં આવે છે, પણ જો તે સંસ્કારી ન હોય તો તેમની પાસેથી ફૂટી બદામ પણ નથી મળતી. સંસ્કાર સારા હોય
त्याज स्मरण शक्ति अने शास्त्र ज्ञानो मेलाप शोभे अने जगत ने शोभावे। ज्ञान साथे उत्तम संस्कार जोईए तो एने मान न आवे, पोतानी जातने महानी माने, लघु न लघु रहे, विनयमान रहे, तो विद्या तो विनय शोभते। घणु मोटू ज्ञान होय, होशियार होय, पण अहंकार होय, एनामां विनय न होय, संस्कार सारा न होय, तो ए ज्ञान शोभे नहीं। संस्कार सारा होय त्यां स्मरण शक्ति ने शास्त्र ज्ञानो मेळाप शोभे अने जगत ने शोभावे। जगत ने पण के ए ज्ञान आपी शके अने बीजाना पण गळे उतरे। कवि संस्कारी ज्ञानी हता, कवि केवा हता, संस्कारी हता अने ज्ञानी पुरुष हता। काव्यमां जेवो वैराग्य तेवो तेमना जीवनमां, जेवो के छे वैराग्य एमना काव्यमां एमणे लख्युं छे तेवो ज मैं एमना जीवनमां जोयो छे क्षणे क्षणे। रायचंद भाईना स्वरचित काव्यमां निकळेला अपूर्व उद्गारनी आ पहेली कड़ीओ छे, जे एमना अंतरमां जे वैराग्य छे तेज के छे आ कड़ियोमां आव्यो छे। ने एम मैं जोयुं छे स्वरचित काव्यमां निकळेला अपूर्व उद्गारनी आ पहेली बे कड़ी छे, जे वैराग्य अपूर्व अवसरनी कड़ियोमां जलहळी रह्यो छे, ते मैं तेमना बे वर्षना गाढ़ परिचयमां क्षणे क्षणे तेमनामां जोयेलो। गांधीजी होशियार थे वर्णन करे एक एक, तो एमनी दृष्टि कोई जातनो बनावटीपण एमां नथी लागतुं, वास्तविकता एमने जे जोई छे ते ज लख्युं छे। ए कहे छे के मैं एमने पोताना स्त्री पुत्रो साथे पण जोया छे, पण कोई दिवस एमना प्रत्ये एमने राग थयो होय, मोह थयो होय, एम मैं दीठुं नथी। बे वर्षना गाढ़ परिचयमां ते बे कड़ीओ ए अपूर्वसरनी अहींया लखी छे गांधीजीए। अपूर्व अवसर एवो क्यारे आवशे, क्यारे थईशो बाह्यांतर निर्ग्रंथ जो, सर्व संबंधनो बंधन तीक्ष्ण छे दिने, विचरसो कव महत पुरुष ने पांथ जो। अपूर्व अवसर एवो क्यारे आवशे, अपूर्व पूर्वे कदी आव्यो नथी एवो अवसर क्यारे आवशे आपणा माटे लखी गया। ए तेमणे तो लाव्यो, एमना तो अंतरमां हतुं। आपणे एवी भावना करवानी बतावी के केवा भाव जीवे करवा जोईए तो एवो जोग मळे, भावथी ज बधुं थाय छे। ते भगवान मारो अपूर्व अवसर एवो क्यारे आवशे કે ક્યારે થઈશું અમે શું? બાહ્યને અંતરથી નિર્ભ્રાંત, બહારથી સર્વ પરિગ્રહ ત્યાગી અને અંતરથી પણ મોહને કર્મનો પરિવાર છે, અંદરની ગ્રંથિ 28 પ્રકૃતિઓ મોહને કર્મની કસાય નો કસાય આદિ એ બધું કાઢી નાખીને અમે મુનિ સાચા ક્યારે બનશું? ક્યારે થઈશું બાહ્યંતર નિર્ગ્રંત એટલે મુનિ? સર્વ સંબંધો બંધન તીક્ષ્ણ છેડીને, બધા જે સંબંધો છે કુટુંબના કે વ્યવહારના કે એ બધું તીક્ષ્ણપણે હું ક્યારે છેડીશ? ઉપર ઉપરથી નહીં, જડમૂળથી નષ્ટ, ફરી કોઈ દિવસ મનથી પણ એને ગ્રહણ નહીં કરું। સર્વ સંબંધનું બંધન તીક્ષ્ણ છેદીને, વિચારશું કવ મહત પુરુષને પંથ, મહાન નાની પુરુષના પંથ એટલે માર્ગે હું ક્યારે વિચરીશ? વિચારશું કવ એટલે ક્યારે? મહત્પુરુષને પંથ જો અપૂર્વ અવસર એવો ક્યારે આવશે? પછી બીજી ગાથા પણ લખી છે ગાંધીજીએ, જે પોતે બોલતા હતા। સર્વ ભાવથી ઔદાસીન્ય વૃત્તિ કરી, માત્ર દેહ તે સંયમ હેતુ હોય જો, અન્ય કારણે અન્ય કશો કલ્પે નહીં,
देहे पण किंचित मुरछा नवजोय जो अपूर्वावसर एवो क्यारे आवशे। सर्वभाव एटले विभाव, आत्मा सिवायना जे परपदार्थोमां आपणी वृत्ति छे, भाव छे, ए सर्वभावथी उदासीन क्यारे बनी छे? उदासीन एटले उदासीन, उद एटले अधर, आसीन एटले बेसवुं, એટલે અધર બેસું, અર્થાત ક્યાંય લેપાવું નહીં, અલિપ્ત ભાવે હું જગતમાં ક્યારે વિચરીશ? એવી ઉદાસીન વૃત્તિ વૈરાગ્યમાં મારી ક્યારે થશે? સર્વભાવથી ઉદાસીનને વૃત્તિ કરી મારો જે દેહ છે તે માત્ર સંયમને માટે ક્યારે થશે? માત્ર દેહ તે સંયમ હેતુ હોય જો, ઇન્દ્રિય સંયમ, પ્રાણી સંયમ, મારા ઇન્દ્રિયોને વશ રાખવા માટે મારી ક્રિયા ક્યારે થશે? પાંચ ઇન્દ્રિયોને મનને વશમાં રાખવા કે છકાય જીવની રક્ષા, બાર પ્રકારે સંયમ કહ્યો છે, પાંચ સ્થાવર જીવોને, છઠ્ઠા ત્રસ્કાય, પૃથ્વી પાણી અગ્નિ વાયુ વનસ્પતિ, અને ત્રસ્કાય એટલે હાલતા ચાલતા બેદરી પંચેન્દ્રી, એ બધા ષટકાય કહેવાય, છકાયના જીવો, એ બધાની રક્ષા સંપૂર્ણપણે ક્યારે કરીશ? પાંચ ઇન્દ્રિયોના મનને વશ ક્યારે કરી? એવો સંયમ માત્ર મારો આ દેહ સંયમને માટે જ હોય એવું ક્યારે બનશે? અન્ય કારણે અન્ય કશું કલ્પે નહીં, એકમાત્ર આત્માર સિવાય બીજું કંઈ મારી ઈચ્છા હોય નહીં, અન્ય કારણે અન્ય કશું કલ્પે નહીં એટલે ઈચ્છે નહીં મારું મન, અને આ દેહે પણ કિંચિત મૂર્છા નવ જોઈજો, આ શરીર પ્રત્યે પણ મન કિંચી મૂર્છા, મૂર્છા એટલે મોહ રાગ, કિંચિત પણ નહીં હોય એવો અપૂર અવસર મારો ક્યારે આવશે? જે વૈરાગ્ય અપૂર અવસરની કડીઓમાં જલહળી રહ્યો છે તે મેં તેમના બે વર્ષના ગાઢ પરિચયમાં ક્ષણે ક્ષણે તેમનામાં જોયેલો અને પોતે જે અનુભવ્યું તે જ લખ્યું છે. તેમના લખાણોની એક અસાધારણતા એ છે કે પોતે જે અનુભવ્યું તે જ લખ્યું છે, તેમાં ક્યાંય કૃત્રિમતા નથી. બીજાની ઉપર છાપ પાડવા સારું એક લીટી સરખી પણ લખી હોય એ મેં નથી જોયું કે આવું લખો તો બીજાને સારું લાગશે, નહીં. જે એમણે અનુભવ્યું તે જ લખ્યું છે. બીજાની ઉપર છાપ પાડવા સારું એક લીટી પણ લખીને તે કૃત્રિમતા ત્યાં છે નહીં. તેમની પાસે હંમેશા કંઈક ધર્મ પુસ્તક અને એક કોરી ચોપડી પડેલા જ હોય, ભલે દુકાનમાં બેઠા હોય પણ એની પાસે એક ધાર્મિક પુસ્તક કોઈ હોય અને એક કોરી ડાયરી હોય. તેમની પાસે હંમેશા કંઈક ધર્મ પુસ્તક અને એક કોરી ચોપડી પડેલા જ હોય. એ ચોપડીમાં પોતાના મનમાં જે વિચાર આવે તે લખી નાખે, હાથનો જે આપણે છે વચનામૃતનો, કોઈ વેળા ગદ્ય અને કોઈ વેળા પદ્ય, કોઈ વાર ગદ્યમાં લખે, કોઈ કવિતા આવી તો કવિતા લખી દે. ખાતા બેસતા સૂતા પ્રત્યેક ક્રિયા કરતા તેમનામાં વૈરાગ્ય તો હોય જ. કોઈ વખત આ જગતના કોઈ પણ વૈભવને વિશે તેમને મોહ થયો હોય એમ મેં નથી જોયું. ગાંધીજીએ જોયો તો એમને લખવામાં એમને શું જાય? એ કંઈ સારું દેખાડવા માટે એમને નથી લખ્યું, જે અમને જોયું છે તે લખ્યું છે. કોઈ વખત આ જગતના કોઈ પણ વૈભવને વિશે તેમને મોહ થયો હોય એમ મેં નથી જોયું. તેમની રહેણી કરણી હું આદરપૂર્વક પણ ઝીણવટથી તપાસતો, ઝીણવટથી તપાસતો કેવી રીતે રહે છે. તેમની રહેણી કરણી રહેણી કહેણી હું આદરપૂર્વક પણ ઝીણવટથી તપાસતો, ભોજનમાં જે મળે તેથી સંતુષ્ટ રહેતા, પહેરવેશ સાદો, પહેરણ અંગરખું ખેસ, ગર્ભસૂત્રો ફેંટો ને ધોતી, એ કંઈ બહુ સ્ત્રીબંધ રહેતા એમ મને સ્મરણ નથી કે ભાઈ બધું સ્ત્રી મારીને જ પહેરવું એવું કંઈ નહોતું. એ કંઈ બહુ સ્ત્રીબંધ રહેતા એમ મને સ્મરણ નથી. ભોંએ બેસવું અને ખુરશીએ બેસવું બંને સરખા હતા, નીચે પણ બેસી જાય, ખુરશીએ બેસે, એમને કોઈ એવું નહોતું કે ભાઈ અમે મોટા એટલે કંઈ ઉપર જ બેસીએ, કાંઈ નહીં.
ભોંએ બેસવું કે ખુરશીએ બેસવું બંને સરખા હતા. સામાન્ય રીતે પોતાની દુકાનમાં ગાદીએ બેસતા. નિર્વિકાર જે એમની મુખમુદ્રા હતી તેમાં અંતર આનંદની છાયા હતી. તેમની ચાળ ધીમી હતી, કેટલું ઝીણવટથી તપાસે છે. તેમની ચાળ ધીમી હતી અને જોનાર સમજી શકે કે ચાલતા પણ પોતે વિચારમાં ગ્રસ્ત છે. ચાલતા પણ કંઈક એમની વિચારણા ચાલી રહી છે એમ જોનારને લાગે. આંખમાં ચમત્કાર હતો, આંખમાં ચમત્કાર હતો, અત્યંત તેજસ્વી વિહવલતા જરાય નહોતી, આંખમાં ચંચલતા જરાય નહોતી, આંખમાં એકાગ્રતા લખેલી હતી. ચહેરો ગોળાકાર, હોઠ પાતળા, નાક અણીદાર પણ નહીં, ચપટું પણ નહીં, શરીર એકવડું, કદ મધ્યમ, વર્ણ શ્યામ, દેખાવ શાંત મૂર્તિનો હતો. તેમના કંઠમાં એટલું બધું માધુર્ય હતું કે તેમને સાંભળતા માણસ થાકે નહીં. ચહેરો હસમુખો અને પ્રફુલ્લિત હતો, તેની ઉપર અંતર આનંદની છાયા હતી. એટલે ચહેરો હસમુખો પ્રફુલ્લિત લાગે પણ એના અંદરમાં અંતરમાં આનંદ છે એમને, એની અંતરાનંદની છાયા હતી. આ પ્રમાણે આગળ ઘણું બધું ગાંધીજી જણાવે છે જે આપણે આવતીકાલે લઈશું. સદગુરુ દેવકિ જય, પરમ સારું દેવકિ જય, લોકનાથ.